વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચલો ભણવા માટે તૈયાર? સરસ. ધોરણ 1 વિષય અંગ્રેજી, લેસન 4 ફોનેટિક્સ, બરાબર ને? તો આ પાઠમાં આપણે ચલો જોઈએ આગળ. સૂચના એ બી સી ડી વાંચતા અને લખતા આવડી ગયું ને, બરાબર ને? હવે આપણે અંગ્રેજી શબ્દો વાંચતા શીખીશું. તે માટે મૂળાક્ષરોના ઉચ્ચાર શીખીએ. આપણે અંગ્રેજી મૂળાક્ષરો જોયા ને, એના ઉચ્ચારો આપણે હવે શીખવાના છે. જેમ કક્કો શીખે છે ને, અબ ક ક ખ ગ ઘ, તો આપણે એબીસીડીમાં પણ એના ગુજરાતી ઉચ્ચારો શું થાય છે એ આપણે શીખવાનું છે આ પાઠમાં, બરાબર ને? તો પહેલો છે એ. જુઓ અહીંયા પહેલી અને બીજી એબીસીડીના એબીસીડી લખેલા છે, જે આપણે આગળ અભ્યાસ કરી ગયા છીએ. તો તમને બધાને ખબર જ હશે, બરાબર ને, કે આ પહેલી એબીસીડીનો એ છે, આ બીજી એબીસીડીનો એ છે, બરાબર? કેપિટલ એ અને સ્મોલ એ, એટલે કેપિટલ લેટર એ, સ્મોલ લેટર એ, બરાબર ને? તો આપણે આ રીતની એબીસીડી આપણને આપી છે. તો એના આપણે મૂળાક્ષરોના ઉચ્ચાર જોઈએ. આ મૂળાક્ષરોના આ ઉચ્ચાર છે, બરાબર ને? તો પહેલા આવે છે એ, તો અહીંયા લખીએ આપણે એ. તો અહીંયા બી છે, તો બીને શું કહેવાય? બ. એનો ઉચ્ચાર શું થાય? બ. પછી સીનો ક, ડીનો ડ, ઈનો ઈ અથવા એ, બરાબર ને? ચલો આગળ. ફનો એફનો ફ થાય, એફનો શું થાય ઉચ્ચાર? ફ. જીનો ગ, એચનો હ, આઈનો ઈ, આઈનો ઈ, જેનો જ, કેનો ક, એલનો લ, એમનો મ, એનો ન, ઓનો ઓ, ઓનો ઓ, પીનો પ, ક્યુનો ક્વ, આરનો ર, એસનો સ, ટનો ટી, ટીનો ટ, યુનો અ, વીનો વ, ડબલ્યુનો પણ વ, એક્સનો ક્ષ, વાયનો ય, ઝેડનો ઝ. તો આ છે નીચે લખ્યા છે એ ઉચ્ચારો છે, અને ઉપર લખ્યા છે ઇંગ્લિશમાં એ પહેલી અને બીજી એબીસીડી છે. ચલો હવે આપણે આગળ શીખીએ. સૂચના નીચે આપેલા એ, ઓ, આઈ, ઓ, ઈ અને યુ ઉચ્ચારવાળા શબ્દો મોટેથી વાંચો અને શીખો. આ પાંચ મૂળાક્ષરોને સ્વર વોવેલ કહેવામાં આવે છે. વોવેલ એટલે સ્વર. આપણે સ્વર શીખ્યા હતા ને ગુજરાતીમાં, ગુજરાતી કક્કો શીખ્યા ત્યારે શીખતા હતા ને, આને સ્વર કહેવાય. અ, આ, ઈ, ઈ, ઉ, આ સ્વરો આવતા હતા ને. તો અંગ્રેજીમાં પણ સ્વરો આવે છે. તો અંગ્રેજીમાં સ્વરને શું કહેવાય? વોવેલ. શું કહેવાય? વોવેલ, બરાબર ને? તો અંગ્રેજીમાં પાંચ વોવેલ છે, પાંચ સ્વર છે. કયા કયા? મારી સાથે બોલજો. એ, ઓ, આઈ, ઈ, યુ. ફરીથી એ, ઓ, આઈ, ઈ, યુ. પડી ગઈ ખબર? કેટલા છે અંગ્રેજીમાં સ્વરો? પાંચ. કેટલા છે? પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રહ્યું ને? સમજણ પડી ને? અંગ્રેજીમાં સ્વર કેટલા છે? પાંચ. આ પાંચ સ્વરો તમારે યાદ રાખવા પડશે, કારણ કે એનો અભ્યાસ તમે ભણશો ત્યાં સુધી થશે, અને એ સ્વરોનો આપણે અભ્યાસ કરવો પડશે, અને એ જરૂરી છે, બરાબર ને? તો અહીંયા આગળ જુઓ ફરીથી એકવાર. એ, ઓ, આઈ, ઈ અને યુ આ પાંચ અક્ષરો છે, એને સ્વર કહેવામાં આવે છે. અંગ્રેજીમાં એને વોવેલ કહેવાય, બરાબર ને? ચલો, તો પહેલું વોવેલ, પહેલો સ્વર એ. પહેલો કયો છે? એ. તો એ વિશે આપણે અભ્યાસ કરીએ. તો અહીંયા લખ્યું છે એ. તો એ પછી અહીંયા આગળ જુઓ. એ ડ, એ પ, એ ગ, એસ, એમ, એટ, એન, એક્સ, બરાબર? તો અહીંયા આગળ એથી શબ્દો બને છે. તો આ જુઓ. લેટ,
લેડ એટલે છોકરો, એલ એ ડી તો વચ્ચે આવ્યો લે, લે લે એવું બોલીએ તો અનો ઉચ્ચાર આવે છે ને, તો આ છે એ, લેડ આવ્યો એ, સરસ. ચલો પછી છે બે ગ, શું આવે બે, તો અનો ઉચ્ચાર આવે છે તો બી એ જી બે ગ, બરાબર. તો બી બ એમ બોલીએ છીએ ને તો બનો બી, પછી એ, એ ઉચ્ચાર આવે છે તો એનો એ, અને ગનો જી. પડી ગઈ ખબર? તો આગળ જુઓ, ટેગ, ટેગ એટલે લેબલ, ટેગ એટલે લેબલ. તો ટે, તો ટનો ટી, પછી અ ઉચ્ચાર આવે છે, તમે બોલો ટે તો પાછળ અનો ઉચ્ચાર આવે છે ને, તો આપણે એનો એ મૂકીશું અને ગનો જી, તો બની ગયો સ્પેલિંગ આપણો ટેગ, ટેગ એટલે લેબલ. પછી જુઓ અહીંયા આગળ ડેમ, તો ડે ડ બોલીએ છીએ તો એની સાથે અનો ઉચ્ચાર આવે છે ને, તો અહીંયા આગળ બનશે સ્પેલિંગ ડી એ એમ, ડનો ડી, પછી અનો ઉચ્ચાર આવે છે એટલે એ, અને મનો એમ, એટલે બની ગયો સ્પેલિંગ આપણો ડી એ એમ, ડેમ એટલે બંધ, ડેમને શું કહેવાય, બંધ, બરાબર ને. પછી ચલો આગળ રેમ, આર એ એમ, રેમ એટલે ઘેટું, રેમ એટલે ઘેટું, પણ તમે રેમ બોલો છો તો અનો ઉચ્ચાર આવે છે, તો ખાલી આર એમ લખાય નહીં, અનો ઉચ્ચાર આવે એટલે એ લખવો પડે, બરાબર ને. તો આર એ એમ, રેમ એટલે ઘેટું. પછી જુઓ કેન, કેન એટલે બરણી, કેન એટલે બરણી, જે આપણે છાશ દૂધ ભરવા વાપરીએ છીએ ને તે, તો એને અંગ્રેજીમાં કહેવાય કેન. તો કેન, કે બોલીએ છીએ તો એની સાથે એનો ઉચ્ચાર આવે જ છે, તો સી એ એન, તો કેનનો સ્પેલિંગ કનો સી, એ એનો ઉચ્ચાર આવે છે એટલે એ, અને નનો એન, બરાબર. તો શું સ્પેલિંગ બનશે, સી એ એન, કેન એટલે બરણી. ચલો આગળ, શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો, પંખાનું, તો પંખાને ઇંગ્લિશમાં કહેવાય ફેન, શું કહેવાય ફેન, તો ફેન બોલીએ છીએ તો ત્યાં આગળ આપણને એ ઉચ્ચાર આવશે. ચલો મારી સાથે બોલો ફે, આવ્યો એ, અને ન, તો અહીંયા આગળ ફનો શું થાય એફ, પછી અનો ઉચ્ચાર બોલી આવે છે ને આપણે બોલીએ ત્યારે, તો એનો એ થાય, અને નનો એન, ફેન એટલે પંખો, તો સ્પેલિંગ બન્યો એફ એ એન, ફેન એટલે પંખો. પછી જુઓ માણસનું ચિત્ર છે, બરાબર ને, તો માણસની અંગ્રેજીમાં કહેવાય મેન, શું કહેવાય મેન, તો મે બોલીએ છીએ ને, મે બોલીએ છીએ ત્યારે જ અ આવી જાય છે મની સાથે જ, તો મનો એમ, પછી અનો ઉચ્ચાર આવે છે એટલે એ, અને નનો એન, તો સ્પેલિંગ બનશે એમ એ એન, એમ અને ન ના બોલ, એમ અને એન ના લખી શકીએ, કારણ કે આપણે મેન બોલીએ છીએ ત્યારે આપણે અનો ઉચ્ચાર આવે છે એટલે અ લખવો પડે, બરાબર ને, એ લખવો પડે, તો એમ એ એન, મેન એટલે માણસ, બરાબર, મેન એટલે માણસ. ચલો લોઢી, કડાઈ, આને શું કહેવાય કડાઈ, ચિત્ર કડાઈનું છે, કડાઈને ઇંગ્લિશમાં શું કહેવાય પેન, કડાઈને ઇંગ્લિશમાં પેન કહેવાય. જુઓ વિદ્યાર્થી મિત્રો, તમને એમ થાય કે પેલી લખવાની બિંદી પેન આવે છે તેને પણ પેન કહેવાય, તો એનો સ્પેલિંગ આખો અલગ થાય છે, એનો સ્પેલિંગ થાય પીઈ એન, જ્યારે આવું લખેલું હોય, એ લખેલું હોય તો એ થશે કડાઈ, એ શું થશે કડાઈ, તો આપણે પેન બોલીએ, ચલો પેન, તો એમાં પની સાથે અનો ઉચ્ચાર આવ્યો ને, બરાબર, તો આપણે અહીંયા લખીશું પી એ એન, પેન, બરાબર, પેન એટલે કડાઈ. ચલો આગળ વેન, શેનું ચિત્ર છે વાનનું, તો વાનને અંગ્રેજીમાં કહેવાય વેન, શું કહેવાય વેન, તો વેન બોલીએ છીએ તો વનો વી, પછી વની જોડે જ અનો ઉચ્ચારણ થાય છે, બરાબર ને, તો અ લખીશું એટલે કે એ લખીશું, અને નનો એન, તો બની ગયો સ્પેલિંગ વાનનો વી એ એન, વેન એટલે વેન. પછીનું આગળ ચિત્ર જુઓ, નકશો, નકશાની અંગ્રેજીમાં કહેવાય મેપ, નકશાની અંગ્રેજીમાં શું કહેવાય મેપ, તો મેં બોલીએ છીએ ત્યારે એની સાથે અ એનો ઉચ્ચાર થાય છે, બરાબર ને,
તો અહીંયા થશે એમ એ પી, મનો એમ, પછી એનો ઉચ્ચાર આવે છે એટલે એ અને પનો પી, તો સ્પેલિંગ બનશે એમ એ પી મેપ એટલે નકશો. ચલો આગળ, અહીંયા આગળ જુઓ ટેપ, નળનું ચિત્ર છે, નળને અંગ્રેજીમાં કહેવાય ટેપ. તો ટેપ બોલીએ છીએ ત્યારે ટની જોડે અનો ઉચ્ચાર આવે છે, તો ટ પછી ટી, ટનો ટી, પછી અનો ઉચ્ચાર આવે છે એટલે એ અને પનો પી, તો સ્પેલિંગ બનશે ટી એ પી ટેપ એટલે નળ. જો ટી ટ અને પી લખી નાખીએ, ટી અને પી લખી નાખીએ તો આપણો એ સ્પેલિંગ ખોટો પડે, બરાબર ને? જે રીતે આપણે શબ્દ બોલતા હોઈએ એમાં જે ઉચ્ચાર આવતો હોય એ શબ્દો લખવો પડે તો જ આપણો એ સ્પેલિંગ સાચો પડે, બરાબર ને? તો ટી એ પી ટેપ, ટેપ એટલે નળ. હવે જુઓ શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્ર, દરેકની સમજણ પડી ગઈ ને? શેનું ચિત્ર છે? બેટનું. શેનું ચિત્ર છે? બેટનું. તો બી એ ટી બેટ, બેટ એટલે બેટ, તો આપણે બેટ બોલીએ છીએ બેટ, તો બી અનો ઉચ્ચાર આવે છે એટલે એ અને ટી, બનો બી અનો ઉચ્ચાર આવે છે એટલે એ અને ટનો ટી, તો સ્પેલિંગ બની ગયો બી એ ટી બેટ એટલે બેટ. પછી આગળ જુઓ શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? બિલાડી. બિલાડીને અંગ્રેજીમાં કહેવાય કેટ. બિલાડીને અંગ્રેજીમાં શું કહેવાય? કેટ. તો કે, કનો સી, એનો આપણો ઉચ્ચાર આવે છે ને એનો, એટલે એનો એ અને ટનો ટી, કેટ, કેટ એટલે બિલાડી, તો સ્પેલિંગ બની ગયો સી એ ટી કેટ એટલે બિલાડી. પછી આગળ જુઓ શેનું ચિત્ર છે? ચટ્ટાઈનું. તો ચટ્ટાઈને અંગ્રેજીમાં કહેવાય મેટ. ચટ્ટાઈને અંગ્રેજીમાં શું કહેવાય? મેટ. તો મેટ બોલીએ છીએ તો મનો એમ, અનો ઉચ્ચાર આવે છે એનો એ અને ટનો ટી, તો મેટ, મેટ એટલે ચટ્ટાઈ, સ્પેલિંગ બોલીએ એમ એ ટી મેટ, મેટ એટલે ચટ્ટાઈ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જોઈએ. પછી શું આવે છે? સ્વર ઓ. શું આવે છે? ઓ. તો આપણે આમાં ઓ શીખીએ, બરાબર ને? ઓ બ, ઓ બ, ઓ ડ, ઓ ગ, ઓ પ, ઓ ટ, ઓ ક્ષ, ઓ ઈ, બરાબર ને? તો ઓ થી આ શબ્દો બને છે, બરાબર ને? આ ઉચ્ચાર, આ સ્પેલિંગ બને છે. તો હવે આપણે આગળ જોઈએ, બરાબર? જો શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? મકાઈનું. તો મકાઈને અંગ્રેજીમાં કહેવાય કોબ. શું કહેવાય? કોબ. જો હું શબ્દો લંબાઈને બોલું છું જેથી તમને શબ્દમાં શું ઉચ્ચાર આવે છે એની સમજણ પડી જાય, બરાબર ને? તો કોબ, તો કો બોલું છું તો શેને, કની સાથે શેનો ઉચ્ચાર આવે છે? ઓનો. શેનો આવે છે? ઓનો, બરાબર ને? કાનો માત્ર ઓ. તો સી ઓ બી, સી ઓ બી, કોબ, કોબ એટલે મકાઈ, તો સ્પેલિંગ બનશે કનો સી કો, ઓ આવે છે ને કની સાથે તો ઓ મૂકવાનો રહેશે અને બનો પી, તો કોબ એટલે મકાઈ, સી ઓ બી કોબ એટલે મકાઈ. પછી જો શેનું ચિત્ર છે? કોડ. કોડ એટલે માછલી, કોડ એટલે માછલી. તો કો, કો બોલીએ છીએ તો એની સાથે ઓ આવે છે ને, તો આપણે અહીંયા આગળ સ્વર ઓ લખવું પડે. તો કનો શું છે? સી, અને ઓ બોલીએ છીએ એટલે અહીંયા આગળ એનો ઓ લખવો પડે અને ડનો ડી. કોડ એટલે માછલી. પછી કોડ, સિંગ, આપણે મગફળી છે, આ શું છે? શેનું ચિત્ર છે? મગફળી. એની અંદર જે સિંગ આવે છે એને ઇંગ્લિશમાં કહેવાય કોડ. શું કહેવાય? કોડ. તો પ બોલીએ છીએ એની સાથે ઓનો ઉચ્ચાર આવે છે ને, બોલો મારી સાથે કોડ, તો ઓ આવ્યો ને, તો શું લખીશું? પનો પી, ઓનો ઉચ્ચાર આવે છે ને આ કાનો માત્ર છે એટલે ઓ વંચાય, તો એનો ઓ અને ડનો ડી, તો કોડ એટલે સિંગ, સ્પેલિંગ બનશે પી ઓ ડી, કોડ એટલે સિંગ, બરાબર? ચલો આગળ, શેનું ચિત્ર છે? સળિયાનું.
શેનું ચિત્ર છે? સળિયાનું. સળિયાને અંગ્રેજીમાં કહેવાય રોડ. શું કહેવાય? રોડ. તો આપણે રો બોલીએ છીએ તો રનો આર, પછી ઉચ્ચાર આવે છે ને ઓનો, તો એનો ઓ અને ડનો ડી. કાનો માત્ર હોય એટલે ઓ ઉચ્ચાર આવે. કોઈ પણ શબ્દ ઉપર શબ્દની સાથે કાનો અને માત્ર હોય તો એનો ઉચ્ચાર ઓ આવે, આટલું યાદ રાખવાનું. બરાબર ને? તો આર ઓ ડી, રોડ એટલે સળિયો. બરાબર ને? તો રનો આર કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ડનો ડી. તો સ્પેલિંગ બનશે આર ઓ ડી, રોડ એટલે સળિયો. પછી શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? કૂતરો. શેનું ચિત્ર છે? કૂતરો. તો કૂતરાને અંગ્રેજીમાં કહેવાય ડોગ. શું કહેવાય? ડોગ. તો ડો, ડને કાનો માત્ર આવ્યું તો આપણે એને ડ, ડ પછી કાનો માત્ર એટલે એનો ઉચ્ચાર થશે ઓ. બરાબર ને? અને ગનો જી, તો સ્પેલિંગ બનશે ડનો ડી, કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ગનો જી. તો ડોગ, ડી ઓ જી, ડોગ એટલે કૂતરો. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? ચલો આગળ. આ શેનું ચિત્ર છે? લાકડાનું. ઝાડ કાપીને લાકડું પડ્યું છે એનું ચિત્ર છે. તો લાકડાને અંગ્રેજીમાં કહેવાય લોગ. શું કહેવાય? લોગ. તો આપણે લ બોલીએ છીએ તો એની સાથે ઓ જોડાઈ જાય છે, કારણ કે લને કાનો માત્ર છે. તો સ્પેલિંગ બનશે લનો એલ, કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ગનો જી. તો સ્પેલિંગ બનશે એલ ઓ જી, લોગ એટલે લાકડું. ચલો આગળ. અહીંયા જુઓ, શેનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? પોતાનું. પોતાને અંગ્રેજીમાં કહેવાય મોપ. પોતાને શું કહેવાય? મોપ. બરાબર ને? તો મને કાનો માત્ર છે એટલે ઉચ્ચાર આવી જ જશે ઓનો. બરાબર? તો મનો શું થશે? એમ. કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને પનો પી, મોપ. બરાબર ને? તો એમ ઓ પી, મોપ એટલે પોતું. ચલો આગળ. ભમરડો. શેનું ચિત્ર છે? ભમરડો. ભમરડાને ઇંગ્લિશમાં કહેવાય ટોપ. શું કહેવાય? ટોપ. તો ટને કાનો માત્ર ટોપ, તો ટો બોલીએ છીએ ને તો ઓ સાથે આવે છે, તો આપણે લખીશું ટી, ટનો ટી, કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર ઓ અને પનો પી, ટી ઓ પી, ટોપ એટલે ભમરડો. પછી જુઓ અહીંયા આગળ ખાટલાનું ચિત્ર છે. ખાટલાને અંગ્રેજીમાં કહેવાય કોટ. શું કહેવાય? કોટ. તો કની સાથે આપણે ઓનો ઉચ્ચાર કરીએ છીએ ને કાનો માત્ર છે એટલે, તો અહીંયા આગળ કનો સી, કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ટનો ટી, કોટ, સી ઓ ટી, કોટ એટલે ખાટલો. ચલો અહીંયા આગળ ટપકું છે. ટપકાને આપણે બિંદુ કહીએ. ટપકાને શું કહીએ? બિંદુ. અને બિંદુને ઇંગ્લિશમાં કહેવાય ડોટ. બિંદુને ઇંગ્લિશમાં શું કહેવાય? ડોટ. તો ડોટનો સ્પેલિંગ બનશે ડી, કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ટનો ટી, ડી ઓ ટી, ડોટ એટલે બિંદુ. પછીનું ચિત્ર છે માટલાનું. તો માટલાને અંગ્રેજીમાં કહેવાય પોટ. માટલાને અંગ્રેજીમાં શું કહેવાય? પોટ. તો પનો પી, પછી કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે ઓ અને ટનો ટી, પોટ. આપણે પ પ બોલીએ છીએ ત્યારે પણ ઓનો ઉચ્ચાર આવે છે. બરાબર ને? તો પોટ, પી ઓ ટી, પોટ એટલે માટલું. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? સરસ. ચલો શેનું ચિત્ર છે? બોક્સનું. બોક્સ એટલે પેટી. બોક્સ એટલે પેટી. એને અંગ્રેજીમાં કહેવાય, પેટીને અંગ્રેજીમાં કહેવાય બોક્સ. બરાબર ને? તો બી ઓ એક્સ, બનો બી ઓ બોક્ષ, ક્ષ એટલે બને કાનો માત્ર છે એટલે એનો ઉચ્ચાર થશે બો, તો એની એનો અહીંયા આગળ આવશે ઓ. તો બી ઓ એક્સ, ક્ષનો થશે એક્સ. બરાબર ને? તો બી ઓ એક્સ, બોક્સ એટલે પેટી. પછી છે શિયાળ. શેનું ચિત્ર છે? શિયાળનું. બરાબર ને? તો શિયાળને ઇંગ્લિશમાં કહેવાય ફોક્સ. ફોક્ષ. તો ક્ષનો તો એક્સ થાય જ. બરાબર? તો ફો,
ફની સાથે ઓનો ઉચ્ચાર થાય છે, કારણ કે ફને કાનો માત્ર છે. તો એફ ઓ એક્સ, ફોક્સ એટલે શિયાળ. પછી છે બોય, છોકરાનું ચિત્ર છે, છોકરાને અંગ્રેજીમાં કહેવાય બોય. બોય, બોયનો સ્પેલિંગ શું થશે? બનો બી, કાનો માત્ર છે એટલે ઓ, અને વાયનો ઈનો વાય, બોય. બોય એટલે છોકરો. પછી જુઓ આ રમકડું છે, રમકડાને અંગ્રેજીમાં કહેવાય ટોય. શું કહેવાય? ટોય. ટોયનો સ્પેલિંગ થશે ટનો ટી, કાનો માત્ર છે એટલે ટો, એવો ઉચ્ચાર થાય છે ને એટલે ઓ આવશે. ઈનો વાય, ટોય, ડી ઓ વાય, ટોય એટલે રમકડું. સમજણ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? સરસ. ચલો તો આજનું આપણું લેસન જોઈ લઈએ. તો નવા પાના ઉપર લેસન 4, ફોન્ડેક્સ એ રીતે સોઈડિંગ આપી અને આ સૂચના લખીશું, અને આ રીતે મૂળાક્ષરોના ઉચ્ચાર લખી પહેલી બીજી એબીસીડી, નીચે એના ઉચ્ચાર આ રીતે બોક્સ પાડીને ઝેડ સુધી લખવાના રહેશે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે એબીસીડી પહેલી બીજી લખવાની, આ રીતે ખાના પાડવાના, પછી એનો ઉચ્ચાર લખવાનો, અ બ ક ડ ઈ એ એફ ગ હ, જે ઉચ્ચાર આવતો હોય એ રીતે આપણે વિડીયોમાં જોઈને તમારે નોટબુકમાં લખવાનું. બરાબર? પછી આ રીતે સૂચના આપી અને આ લખવાની, એ હેડિંગ આપવાનું. બરાબર ને? સૂચના લખી નીચે એ હેડિંગ આપી અને આ રીતે આપણે એ લખીશું અને આ રીતે સ્પેલિંગો લખીશું. બરાબર ને? પછી નીચે આ રીતે લેડ, આ રીતે લેડ, એલઈડી લેડ, પછી આ રીતે લખીશું. લીટી કૌંસ નહીં કરો, લીટી કરીને લખશો તો ચાલશે. બરાબર ને? લેડ છોકરો, એટલે લીટી કરી દેવાની. સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ. બરાબર? કૌંસ નહીં કરવાનો પણ આમ લીટી કરી દેવાની બંને જોડે. બરાબર ને? બી એ જી, લીટી, બેગ, બેગ. બરાબર ને? ચિત્રો દોરવાની જરૂર નથી. આ રીતે સ્પેલિંગો તમારી પાસે નોટ તો ચોપડી તો હશે નહીં, તો તમારી વિડીયોમાં જોઈને આ રીતે સ્પેલિંગો લખી નાખવાના. બરાબર ને? એવી જ રીતે એ લખ્યું એ રીતે આ રીતે ઓ લખવાનું, ઓની ઓનું હેડિંગ આપવાનું, ઓ ઓડ આ રીતે લખવાનું. પછી આ રીતે સ્પેલિંગો લખી સીઓબી કોબ. બરાબર ને? સીઓબી કોબ, અથવા તો આ બાજુના નહીં લખો તો ચાલશે, ખાલી ઓ આ રીતે ઓ લખી, હેડિંગમાં ઓ લખી અને આપણે આ રીતે સ્પેલિંગો લખી નાખીશું. કોબ, કોડ, કોડ, રોડ, ડોગ, લોગ, મોક, ટોપ, કોટ, ડોટ, કોટ, બોક્સ, ફોક્સ, બોય, ટોય, આ રીતે સ્પેલિંગો લખી એના ઉચ્ચાર અને અર્થ તમારે આ ચોપડીમાં વિડીયો છે એ રીતે જોઈને લખવાના રહેશે. સમજણ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? સીએબી કોબ, પછી લીટી કરી એનો ઉચ્ચાર લખવાનો ક, પછી લીટી કરી લખવાની, એનો અર્થ મકાઈ. બરાબર? તો આ રીતે તમારી વિડીયોમાં જોઈ અને અંગ્રેજીની નોટમાં સ્પેલિંગો લખવાના રહેશે. સમજણ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? આ નહીં લખો તો ચાલશે, ખાલી હેડિંગમાં લખી નાખજો ઓ અને એનો ઉચ્ચાર ઓ. બરાબર? આ વચ્ચે જે પીળા પીળા અક્ષરથી લખ્યું છે એટલું લખી નાખજો, પછી આ રીતે સ્પેલિંગો લખી નાખજો. પડી ગઈ સમજણ હોમવર્કમાં? સરસ. ચલો આવજો, આવતા પીરિયડમાં આપણે ફરી મળીશું. બરાબર?